નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે અને મુદ્દાની વાત સાથે હું છું દિવ્યા. મુદ્દાની વાતમાં આજે આપણે ત્રણ મુદ્દાઓને લઈને વાત કરવી છે, જેમાં સૌથી પહેલા વાત કરીશું કોરોનાને લઈને અને કોરોનાના કેસીસ જે વધી રહ્યા છે તેને લઈને, કારણ કે સૌથી વધારે ચિંતા ગુજરાત માટે છે. JN1ના સૌથી વધારે કેસ ગુજરાતમાં જ છે. આ સાથે જમ્મુ કાશ્મીરની આતંકવાદીઓની જે સ્થિતિ છે તેને લઈને પણ વાત કરીશું. આ સાથે જ રામ મંદિરને લઈને થતી રાજનીતિને લઈને વાત કરીશું. સૌથી પહેલા વાત કરવી છે કોરોનાના કેસને લઈને, કારણ કે કોરોનાએ ગુજરાતની ચિંતા વધારી દીધી છે. JN1 વેરિયન્ટના વધતા કેસ ગુજરાતની ચિંતા વધારી રહ્યા છે. JN1 વેરિયન્ટના જે કેસીસ સામે આવ્યા છે તેમાં સૌથી વધારે કેસ ગુજરાતમાં સામે આવ્યા છે. એક સાથે 36 કેસ નોંધાયા છે ગુજરાતમાં, એ JN1 વેરિયન્ટના છે અને એટલા જ માટે ચિંતા વધી છે. આ સાથે જ જે કેસીસ વધી રહ્યા છે અને આ તમામ કેસીસની સંખ્યા દેશભરની જો વાત કરીએ તો 109 જેટલા કેસીસ નોંધાઈ ચૂક્યા છે JN1 વેરિયન્ટના આ કેસીસ છે. જે રીતે એવી પણ જાણકારી સતત સામે આવી રહી હતી કે JN1 વેરિયન્ટ છે તેની સંક્રમણ ક્ષમતા વધારે છે અને એટલા જ માટે તે ચિંતાજનક છે. સૌથી પહેલા JN1 વેરિયન્ટના કેસીસ કેટલા વધ્યા છે, કયા કયા વિસ્તારમાં તેના કેસીસ સામે આવ્યા છે તેને લઈને સૌથી પહેલા જાણવું છે. કયા કયા શહેરોમાં, કયા કયા રાજ્યોમાં તેના કેસીસ છે ગ્રાફિક્સના માધ્યમથી સમજીશું, પરંતુ એ પહેલા JN1 વાયરસ શું છે તે સમજી લઈએ. ઓમિક્રોન સબ વેરિયન્ટ BA286 નો એ વંશજ છે અને આ વેરિયન્ટ છે તેના કેસીસ સતત વધી રહ્યા છે. પિરાલા નામે પણ તેને ઓળખવામાં આવે છે. અને આ વાયરસ કયા કયા રાજ્યોમાં ફેલાયેલો છે, અત્યાર સુધી ગોવા અને કર્ણાટકમાં સૌથી વધારે કેસ હતા, પરંતુ ગુજરાત અત્યારે મોખરે છે 36 કેસ સાથે. ગુજરાતમાં એક સાથે 36 કેસ નોંધાયા છે અને આ તમામ કેસ છે એ JN1 વેરિયન્ટના છે. ત્યારબાદ કર્ણાટકમાં 34 કેસ નોંધાયા છે, ગોવામાં 14 કેસ નોંધાયા છે, કેરળમાં 6 કેસ. કેરળમાં તો જે કોરોનાનો આંકડો છે તે ખૂબ વધારે છે, પરંતુ 6 કેસ છે કે જે JN1 વેરિયન્ટના છે. રાજસ્થાનની વાત કરીએ તો રાજસ્થાનમાં 4 કેસ નોંધાયા છે. હવે દેશમાં ઓવરઓલ કોરોનાની સ્થિતિ શું છે તેના ઉપર નજર કરી લઈએ. કેરળમાં 2,954 કેસ નોંધાયા છે, કર્ણાટકમાં 464, મહારાષ્ટ્રમાં 194 કેસીસ નોંધાયા છે, ગુજરાતમાં 59 કેસ નોંધાયા છે. પરંતુ આ આંકડો અત્યારે વધી ચૂક્યો હોઈ શકે છે, કારણ કે સતત કેસીસ વધી રહ્યા છે. ગોવામાં 36 કેસ નોંધાયા છે, 14 તેમાંથી JN1 વેરિયન્ટના છે, મધ્યપ્રદેશમાં 9, રાજસ્થાનમાં 28, જમ્મુ કાશ્મીરમાં 3 કેસ નોંધાયા છે, હરિયાણામાં 10, આસામમાં 6, ઝારખંડમાં 2 અને આંધ્રપ્રદેશમાં 32 કેસ નોંધાયા છે, પુડુચેરીમાં 11 કેસ નોંધાયા છે. ફરી એક વખત JN1 વેરિયન્ટના કેસીસ રાજ્યમાં કયા કયા રાજ્યોમાં નોંધાયા છે તેની ફરી એક વખત નજર કરી લઈએ કે JN1 વેરિયન્ટના કેસીસ કેમ ચિંતા બની રહ્યા છે, કેમ JN1 વેરિયન્ટના કેસીસ સતત વધી રહ્યા છે અને કયા કયા રાજ્યમાં તે સૌથી વધારે છે. ગુજરાત અને કર્ણાટકની તો વાત કરી લીધી આપણે. મહારાષ્ટ્રમાં 9 કેસીસ નોંધાયા છે, તેલંગાણામાં 2 કેસ નોંધાયા છે, તમિલનાડુમાં 4 કેસ, કેરળમાં 6 કેસ, કર્ણાટકમાં 34, ગોવામાં 14 કેસ નોંધાયા છે, રાજસ્થાનમાં 4 અને સૌથી વધારે સૌથી મોખરે છે ગુજરાત, કે જ્યાં 36 જેટલા કેસીસ JN1ના નોંધાયા છે. અને આ તમામ વધતા કેસ છે એ ચિંતા વધારી રહ્યા છે, કારણ કે કોરોના સતત પાછો આવી રહ્યો છે, કોરોના રિટર્ન થઈ રહ્યો છે. અને એટલા જ માટે જે અમદાવાદમાં કોરોનાના કેસના આંકડાઓ સામે આવ્યા છે, છેલ્લા 24 કલાકમાં 8 જેટલા કેસીસ અમદાવાદમાં પણ નોંધાયા છે. ખાસ કરીને નવરંગપુરા, ગોતા, સરખેજમાં આ કેસીસ નોંધાયા છે. 8 પૈકી 3 લોકોની ટ્રાવેલ હિસ્ટ્રી પણ સામે આવી છે. મથુરા, યુએસએ અને દુબઈનો પ્રવાસ કર્યો હતો, જેટલા પણ લોકોના કેસીસ નોંધાયા છે. અમદાવાદમાં હાલ કોરોનાના 42 કેસ એક્ટિવ હોવાનું જાણવા મળી રહ્યું છે અને 42 પૈકી 41 લોકો હોમ આઇસોલેશનમાં હોવાની જાણકારી પણ છે. સાથે જ અમદાવાદમાં JN1 વેરિયન્ટનો એક પણ કેસ ન હોવાનું અત્યાર સુધી કહેવામાં આવ્યું છે, પરંતુ સ્થિતિ ગમે ત્યારે બની શકે છે કે એ એકાદો વાયરસ હોય કે એકાદો વેરિયન્ટનો કેસ હોય એ પણ આવી શકે છે. ઓપરેશન વિસ્તારમાં કોવિડના હાલમાં 42 કેસીસ એક્ટિવ કેસીસ રિપોર્ટ થયેલા છે. મુખ્યત્વે આ કેસીસ પશ્ચિમ વિસ્તારમાંથી નવા પશ્ચિમ ઝોનમાંથી રિપોર્ટ થયેલા છે. ગઈકાલના રોજ 8 નવા કેસીસ એડમિટ થયેલા હતા, એક્ટિવ કેસીસ રિપોર્ટ થયેલા હતા અને એક વ્યક્તિનું મરણ નોંધાયેલ હતું, જે 82 યર્સના મહિલા હતા અને દરિયાપુર વોર્ડના નિવાસી હતા અને એક પ્રાઇવેટ હોસ્પિટલમાં તેઓને દાખલ કરવામાં આવેલા હતા. કોર્પોરેશનમાં જેટલા પણ પોઝિટિવ કેસીસ રિપોર્ટ થઈ રહ્યા છે એ તમામનું જીનોમ સિક્વન્સિંગ માટે, એના વેરિયન્ટ આઈડેન્ટિફાય કરવા માટે, તેના જીનોમ સિક્વન્સિંગ માટે ગાંધીનગર ખાતે GBRC ઇન્સ્ટિટ્યૂટને આ રિપોર્ટ તમામ સેમ્પલ મોકલી આપવામાં આવે છે.
આમ જેટલા પણ પોઝિટિવ રિપોર્ટ આવેલા છે, કેસીસ આવેલા છે, એ તમામનું સિક્વન્સિંગ માટે અત્રેથી સેમ્પલ જીવીઆરસી ખાતે મોકલી આપવામાં આવે છે. અને આજ મુદ્દે આપણે ડોક્ટર સાથે ચર્ચા કરીશું. આપણી સાથે ડોક્ટર પ્રતિક સાવજ જોડાઈ ગયા છે, ઇન્ફેક્શન સ્પેશિયાલિસ્ટ છે તેઓ. ડોક્ટર પ્રતિક, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. સૌથી પહેલા તો સવાલ એ જ કે ગુજરાતમાં સૌથી વધુ JN1 વેરિયન્ટના કેસીસ નોંધાયા છે, આ કેટલા ખતરનાક બની શકે ગુજરાત માટે? સૌપ્રથમ ગુજરાત ફર્સ્ટ ન્યૂઝના ખૂબ ખૂબ આભાર કે તમે આ એક ઇમ્પોર્ટન્ટ ટોપિક સમાજ માટે લઈને આવ્યા છો. તો હવે JN1 વેરિયન્ટની વાત કરીએ તો આ વેરિયન્ટને પહેલાં સમજી લઈએ. તમને ખ્યાલ હોય તો જે છેલ્લો વેરિયન્ટ હતો જેમને સૌથી વધારે કેસીસ સ્પ્રેડ થયેલા એ હતો ઓમિક્રોન વેરિયન્ટ, અને આ જે JN1 વેરિયન્ટ છે એ ઓમિક્રોનમાંથી જન્મેલો એક વેરિયન્ટ છે. આ વેરિયન્ટના એક સારી વાત ને એક ખરાબ વાત કહું તો આ વેરિયન્ટ ખૂબ ઝડપથી સ્પ્રેડ થાય છે, કારણ કે આ એક ઓમિક્રોનનો જ વેરિયન્ટ છે. તમને ખ્યાલ હોય તો ઓમિક્રોનના વેરિયન્ટ પણ ખૂબ સ્પ્રેડ થતા હતા, એવી જ રીતે આ JN વેરિયન્ટ પણ સ્પ્રેડ થઈ રહ્યો છે. પણ સારી વાત એ છે કે મેજોરિટી કેસ ઘરે ને ઘરે આપોઆપ સારા થઈ જાય છે. પણ આ વસ્તુને આપણે અત્યારે ખુશ થવાની કે એને સેલિબ્રેટ કરવાની જરૂર નથી, આપણે આંકડાઓ પણ પડશે, કારણ કે આગલા સમયમાં શું થશે એ આપણને સમય જ કહેશે. જો વધારે આમાં મ્યુટેશન નહીં થાય અને અહીંયા જ અટકી જશે તો એટલી બધી તકલીફ નહીં પડવી જોઈએ. પણ હા, હું એવું જ કહીશ કે આપણે આંકડાઓ પર નજર રાખીએ અને એક તકેદારી રાખતા રહીએ. ઓકે ડોક્ટર, સામાન્ય રીતે કોરોનાના લક્ષણોની ચર્ચા હંમેશા થતી હોય છે, પરંતુ શું આ નવા વેરિયન્ટમાં કોઈ નવા લક્ષણ હોય છે કે જેના કારણે એ સમજવું અઘરું પડી જાય કોઈ દર્દીને કે ભાઈ એમને કોરોના હોઈ શકે? લક્ષણોમાં વાત કરું તો આ વેરિયન્ટમાં તાવ આવવો, ગળામાં બળતરા થવી, સ્વાદનો જતો રહેવું, ઘણા પેશન્ટને કમરમાં દર્દ થાય છે અને શરીરમાં દુખાવો થાય છે. લક્ષણો પરથી હું એટલું જ કહીશ કે આ ટાઈપના લક્ષણો ફ્લૂ, જે આપણે સ્વાઇન ફ્લૂ છે એમાં પણ જોવા મળે છે, અને ડેન્ગ્યુ અને ચિકનગુનિયામાં પણ જોવા મળતા હોય છે. એટલે અમારા માટે જ્યારે કોઈ દર્દી આવે તો ખાલી લક્ષણના આધારે અમે નક્કી નથી કરી શકતા, અમારે થોડા ટેસ્ટ કરવાની જરૂર પડતી હોય છે અને એના આધારે અમે કહી શકીએ છીએ કે અમને કયો વાયરસનું ઇન્ફેક્શન છે. ઓકે, દેશમાં પહેલા પણ એક વેવ આવી ચૂકેલી છે, જો કે અનેક આવી ચૂકી છે, પરંતુ આ પહેલા આવેલી વેવમાં સ્થિતિ ખૂબ સામાન્ય હતી આપણા ભારતમાં અને રાજ્યમાં પણ, કારણ કે તે સમયે આપણે વેક્સિન લીધેલી હતી. તો શું આ વખતે પણ એવું માની શકાય, એવી આશા રાખી શકાય કે સ્થિતિ સામાન્ય રહેશે કારણ કે વેક્સિન લીધેલી છે? આ સવાલનો જવાબ આપવો થોડો મુશ્કેલ એટલા માટે છે કારણ કે એ સમયે તમે કીધું એ પ્રમાણે વેક્સિનેશન મળી ચૂકેલી હતી, ત્યારે લોકોની ઇમ્યુન સિસ્ટમ પણ સારી કામ કરતી હતી, અને જેના લીધે ઓમિક્રોનનો વેરિયન્ટ જે આવેલો એમાં એટલી બધી જાનહાનિ થઈ નહીં હતી. પણ આ વખતે સિચ્યુએશન કંઈક અલગ છે, કારણ કે વેક્સિનેશન થયું એને વર્ષથી પણ વધારે સમય થઈ ગયો છે. આપણે અમેરિકન અને યુરોપિયન કન્ટ્રીની વાત કરું તો ત્યાં અત્યારે ચોથો પાંચમો ડોઝની શરૂઆત થઈ ચૂકેલી છે, અને આપણે કન્ટ્રીમાં જે લાસ્ટ ડોઝ હતો જેને પ્રિકોશનરી ડોઝ નામ આપવામાં આવેલું, જે થર્ડ ડોઝ હતો, એ અપાયા પછી બંધ થઈ ગઈ છે પ્રોસેસ. અને ઘણા બધા દર્દીઓએ ખાલી બે ડોઝ જ લીધેલા છે, એમને પ્રિકોશનરી ડોઝ પણ નથી લીધેલો. એટલે આ એક ગંભીર વિષય તો ખરો કે લોકોની એન્ટીબોડીના લેવલ ઘણા ડાઉન થઈ ગયા છે. આ સમયે વાયરસ કઈ રીતે બિહેવ કરશે, કેવો સ્પ્રેડ થશે, એ આપણને સમય વધારે કહેશે. ઓકે ડોક્ટર, જ્યારે પણ કોઈ નવો વેરિયન્ટ આવે છે અથવા તો કોઈ ફરી એક વખત કોરોનાનો ખતરો આવે છે તો આપણે એવું માનીએ છીએ કે અમુક સમય સુધી એની પીક રહેતી હોય છે, તો શું JN1 વેરિયન્ટ વધુ ખતરનાક છે અને રાજ્ય અને દેશ માટે અત્યારે કેટલો સમય છે જાળવણી રાખવા માટેનો? હવે આમ જે આ ડિસેમ્બર જાન્યુઆરી ફેબ્રુઆરીનો મહિનો છે, જે શિયાળાનો સમય છે, એ વાયરલ ઇન્ફેક્શન માટે સ્પ્રેડ થવા માટેનો ઉત્તમ સમય છે. એટલે આ સમયમાં અમે વાયરસના ઇન્ફેક્શનના કેસ વધારે જોતા હોઈએ છીએ. સામાન્ય રીતે અમે ફ્લૂ વાયરસના કેસ, ચિકનગુનિયા, ડેન્ગ્યુ આ ઇન્ફેક્શન મેં જોતા હોઈએ છીએ. જ્યારે JN1 વેરિયન્ટ આપણે ઇન્ડિયામાં એન્ટર થઈ ચૂકેલો છે, અત્યારે સમસ્યા એવી છે કે સિઝન વાયરસ માટે સારી છે અને પ્લસ આપણે ઇમ્યુનિટી એન્ટીબોડીના લેવલ ઓછા થઈ ગયા છે, એટલે સાવચેતી અને કેર આગલા 3-6 મહિના માટે રાખવી ખૂબ જરૂરી છે
અને હું એટલું જ કહીશ કે સરકારશ્રી અને હેલ્થ એજન્સી તરફથી આપવામાં આવતી ગાઈડલાઇન એના ઉપર ખાસ નજર રાખે અને એનું આપણે પાલન કરતા રહીએ. ડોક્ટર, આપણે ગયા જેટલી પણ વેવ આવી એટલા તમામ સમયે જે હાર્ટ ડિઝીઝ હોય અથવા તો ડાયાબિટીસ, બીપી જેવી અન્ય બીમારીઓ હોય એમને ખાસ કાળજી રાખવાની હતી, તો ફરી એક વખત આ જ વેવ આવી રહી છે તો કોમોર્બિડ દર્દીઓ માટે આપ શું સલાહ આપશો? તો કોમોર્બિડ દર્દીઓ એટલે જેમની ઉંમર 60 વર્ષ કરતાં વધારે છે, જેમને ઘણા સમયથી ડાયાબિટીસ છે, જેને કિડની, લીવર, ફેફસાની લાંબા સમયથી તકલીફ છે, અથવા તો જેમની કીમોથેરાપી ચાલે છે, આ લોકોની ઇમ્યુનિટી ઓછી વર્ક કરતી હોય છે. એટલા માટે અમે અમને રિવર્સ ક્વોરન્ટાઇનની સ્ટ્રેટેજી રાખીએ કે આ લોકોને બને ત્યાં સુધી ટ્રાવેલિંગ નહીં કરવું જોઈએ. ખાસ કરીને એવી જગ્યાએ નહીં જવું જોઈએ કે જ્યાં વધારે મેળાવડો હોય, અને જો તમારે કોઈ એવી અંગત મીટિંગમાં જવાની જરૂર પડે તો માસ્ક પહેરીને 6 ફૂટનું અંતર રાખીને બેસો તો એ તમારા હેલ્થ માટે વધારે સારું રહેશે. ચોક્કસ. અને હવે જે સૌથી વધારે સવાલ તમામ દર્શકોમાં પણ હશે કે અત્યાર સુધી 3 વેક્સિનના ડોઝ ટોટલ આપવામાં આવ્યા છે, તો શું ફરી આ વેક્સિનના ડોઝ લેવા જ પડશે, એની જરૂરિયાત રહેશે કોરોનાના કારણે? તો એક અમારી ઇન્ફેક્શિયસ ડિસીઝ સોસાયટી ઓફ ઇન્ડિયા છે, એ જેમાં ઇન્ફેક્શિયસ ડિસીઝ ડોક્ટરોનું ગ્રુપ છે, એમાં આ વિષય ઉપર ઘણી ડીપમાં ચર્ચા થયેલી અને ત્યારે આ જ મુદ્દો અમારે ડિસ્કશનમાં આવેલો કે હવે વેક્સિનેશનના ડોઝની રિક્વાયરમેન્ટ છે. તો અમારા ખ્યાલ મુતાબે એક બૂસ્ટર ડોઝ વેક્સિનની ખૂબ જરૂર છે. અત્યારે હું એવું માનું છું કે બધાને એક સાથે લેવાની જરૂર નથી. જે રીતે તબક્કાવાર વેક્સિનેશન થતું હતું એવી રીતે ફરીથી, જેમાં ફ્રન્ટલાઇન હેલ્થ વર્કરને લઈ લઈએ, કોમોર્બિડ કન્ડિશનવાળાને લઈ લઈએ, અથવા તો જેને કોરોના કે આ ટાઈપના વાયરલ ઇન્ફેક્શન થવાનો રિસ્ક વધારે છે, એ બધા લોકોને વેક્સિનના બૂસ્ટર ડોઝની જરૂરિયાત આવશે. અત્યારે સરકાર શું વિચારી રહી છે એમનો અમને ખ્યાલ નથી, પણ ટૂંક સમયમાં આ ગાઈડલાઇન આવી શકે છે. જી ડોક્ટર, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, અને દર્શક મિત્રોને પણ આટલી સરસ માહિતી આપી એ બદલ આપનો આભાર.